हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું લોટવાળા ભરેલા મરચા। તો ફ્રેન્ડ્સ, આ મરચા બનાવવામાં એક એવી સામગ્રી ઉમેરેલી છે ને જેથી મરચાના મસાલાનો સ્વાદ ડબલ થઈ જાય છે અને ભોજનનો સ્વાદ પણ ડબલ કરી દેશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવો મસાલો બનાવી અને મસાલાને સ્ટોર કરવાની બધી જ ટિપ્સ સાથે ભરેલા મરચાં। નવા સ્વાદ સાથે ભરેલા મરચાં બનાવવા માટે અહીં અમે 150 ગ્રામ આ રીતે મોટી સાઇઝના મરચાં લીધા છે। આ મરચાં સ્વાદમાં તીખા ઓછા હોય છે એટલે વધારે સ્વાદિષ્ટ લાગશે। તો પહેલાં આપણે મરચાંમાં એક આ રીતે ઊભો કટ લગાવી દઈશું અને અંદર રહેલા રેસા અને બિયાનો ભાગ અલગ કરી લેશું। કૂણા બિયા હોય એ રહેવા દે તો ચાલશે, વધારે કડક બિયા હોય ને તો કાઢી લેવાના। ઉપરથી આ રીતે ટેપ કરશો ને એટલે મરચાંમાં રહેલા બધા જ બિયા અલગ થઈ જશે। બધા જ મરચાંમાં કાપા કરી અને બિયા અને રેસાનો ભાગ અલગ કરી લીધો છે અને થોડા કૂણા બિયા છે ને એમે રહેવા દીધા છે। હવે મસાલો કરી લેશું। મસાલો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ થોડું ગરમ થાય એટલે મોટી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેશું। એનો લોટ શેકી લેશું। લોટ ભરેલા મરચાં એવી વસ્તુ છે કે ફ્રેન્ડ્સ, તમે ગમે તેની સાથે સર્વ કરો તમને મજા જ આવે। આજે આપણે જે ટ્રેડિશનલ મરચાં બનાવવાના છે ને એની સાથે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે જેનાથી લોટવાળા મરચાંનો ટેસ્ટ ડબલ થઈ જશે। હવે અહીંયા લોટ થોડો શેકાય ને એટલે લોટ સાથે જ આપણે 1 ચમચી વરિયાળી ઉમેરી દેશું જેથી વરિયાળી પણ લોટ સાથે શેકાઈ જાય અને મરચાંનો મસાલો એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય। એની સાથે જ આપણે 1.5 ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી અને સ્વાદ 100 ગણો વધારવા માટે 1 દાળ મીઠા લીમડાના પાન લીધેલા છે। મીઠા લીમડાના પાન એકદમ બારીક સમારીને આપણે ઉમેરી દઈશું। આ રીતે લોટ સાથે બધી સામગ્રી ઉમેરી દેશો ને એટલે એકદમ શેકાઈ જશે અને આપણો મસાલો એકદમ ફ્લેવરફુલ તૈયાર થશે। થોડીવાર લોટને શેક્યા પછી અહીંયા તમે જુઓ કે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટ એકદમ છૂટો છૂટો થઈ ગયો છે। આ જ નિશાની છે કે તમારો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે। શેકાયેલો લોટ પ્લેટમાં લઈ લેશું અને લોટ સાથે બાકીના મસાલા કરી લેશું। સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર, 1/2 ચમચી કશ્મીરી મરચું। કશ્મીરી મરચાંથી મરચાં તીખા નહીં થાય પણ કલર બહુ સરસ આવશે। મરચાં તો ઓલરેડી તીખા હોય જ છે એટલે લાલ મરચું ઉમેરવાની જરૂર નથી, પણ કશ્મીરી મરચું જો તમારી પાસે હાજર હોય તો થોડું ઉમેરવાનું। તમને આગળ કહેલું એમ કે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની, એ છે ફરાળી ચેવડો। તમારી પાસે ફરાળી ચેવડો ના હોય ને તો ઘરમાં રહેલો કોઈ સિમ્પલ ચેવડો કે ચવાણું ઉમેરી અને આ મસાલો બનાવી શકો છો। તો અહીંયા મિક્સર જારમાં આપણે 3 ચમચી જેટલો ચેવડો લીધો છે। ચેવડો પીસી લેશું, પણ ચેવડાનો આપણે બારીક પાવડર નથી કરવાનો, રફલી પીસવાનો છે। અહીંયા ચેવડો પીસી લીધો છે અને તમે જુઓ કે આ રીતે થોડો મેં રફલી પીસેલો છે। આ ચેવડામાં સિંગદાણા પણ હોય છે એટલે મસાલાનો સ્વાદ વધારે સરસ આવશે। હવે પીસેલો ચેવડો છે ને આપણે શેકેલા લોટ સાથે ઉમેરી દઈશું અને આ મરચાંને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે થોડો ગોળ ઉમેરશું। તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો અને ગોળની સાથે જ અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। બધો જ મસાલો હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું અને મસાલામાં જો તમે ચવાણું કે ચેવડો ઉમેરતા હોય ને તો મીઠું જાળવીને ઉમેરવાનું જેથી ચવાણું કે ચેવડામાં મીઠાનું પ્રમાણ હોય ને તો મસાલો આપણો ખારો ના થાય। તો અહીંયા જુઓ કે મરચાં માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે। આ મસાલો બનાવી અને તમે 2 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય। પણ જ્યારે તમે મસાલો સ્ટોર કરતા હોય ને તો મસાલાનો ઉપયોગ કરો ને ત્યારે લીંબુનો રસ ઉમેરવાનો। તૈયાર કરેલો મસાલો આપણે મરચાંમાં ભરી લેશું। પાછળથી પ્રેસ કરી અને મરચાંનો ભાગ ખોલી અને મસાલો પ્રેસ કરી અને ભરી દેવાનું। આ રીતે પ્રેસ કરીને મસાલો ભરશો ને એટલે મરચાંમાંથી મસાલો બિલકુલ બહાર નહીં નીકળે। તો આ રીતે આપણે બધા જ મરચાં ભરી લેશું। બધા જ મરચાં મસાલો ભરી અને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત પ્રેસ કરી અને મરચાંમાં મસાલો ભરેલો છે। હવે વઘાર કરી લઈએ। તો મરચાંનો વઘાર કરવા માટે ગેસ પર આપણે કડાઈમાં તેલ ઉમેરશું। ઘણા લોકો આ મરચાં સ્ટીમ કરીને પણ કરતા હોય છે, પણ તમે આ રીતે મસાલો બનાવી અને મરચાં ડાયરેક્ટ વઘારશો ને તો વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે।
તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે જ અડધી ચમચી મેથી ઉમેરશું. ફ્રેન્ડ્સ, મરચાંની કોઈ પણ વેરાયટી બનાવો, થોડી મેથી ઉમેરવાથી ટેસ્ટ એકદમ વધી જાય છે. અને હું હંમેશા મેથી વાપરવાનો આગ્રહ કરતી હોઉં છું. મેથી આપણી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ઉત્તમ છે. એટલે તમે જો રસોઈમાં આ રીતે થોડી મેથીનો ઉપયોગ કરશો ને તો ઘરના બધાને અનેક બેનિફિટ મળશે. થોડી વારમાં જ રાઈ મેથી સરસ કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું. તરત જ તૈયાર કરેલા મરચાં આપણે કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને મરચાંને વઘાર સાથે સરસ સાંતળી લેશું. મરચાં એક બાજુ થોડા તળાય ને એટલે હળવા હાથે આ રીતે પલટાવી લેવાના. આ રીતે પલટાવતા જવાના અને બધી જ બાજુ વઘારનું સરસ કોટિંગ થઈ જાય ને એ રીતે સાંતળતા જવાના. અહીંયા માત્ર એકાદી મિનિટમાં જ તમે જુઓ કે મરચાં વઘાર સાથે એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને બધી જ બાજુ વઘારનું સરસ કોટિંગ પણ થઈ ગયું છે. બસ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર કરેલા ગરમા ગરમ મરચાં સર્વ કરશું. અહીંયા જે થોડો મસાલો છે ને એ આપણે આ રીતે મરચાં પર નાખી દઈશું. તો તૈયાર છે નવા મસાલા સાથે લોટ ભરેલા મરચાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા આપણા મરચાં તૈયાર થયેલા છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ સ્વાદિષ્ટ નવા મસાલા સાથે લોટ ભરેલા મરચાંની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.